કેટલા વધ્યા છે? 5 વધ્યા છે, બરાબર. એટલે આપણે એક્સની કિંમત 5 આવી, એટલે તમને જો રકમ આવી રીતે આપેલી છે 15/18, અહીંયા ખાનું છેદમાં 6, તો આ ખાનામાં કેટલા મૂકશું આપણે? 5, બરાબર. હવે એના બરાબર 10/, ફરી ત્યાં ખાનું છે જો. એટલે તમે આ કોઈ પણ બે ને સરખાવી શકો. તમે 15/18 ને 10 ને છેદમાં ખાના સાથે સરખાવી શકો, અને 5/6 ને પણ આની સાથે સરખાવી શકો, બરાબર. એટલે આપણે સહેલું બનાવીએ. 5/6 બરાબર 10/, હવે x લઈ લ્યો, જે ખાનું છે ને આપણે x લઈ લઈએ, બરાબર. હવે x ને કિંમત મેળવવાની છે એટલે એને કરતા બનાવીએ. તો કરતા બનાવવા માટે શું કરશું? છેદ ઉલટાવી દો, બંને બાજુ પદને વ્યસ્ત લઈ લ્યો. તો 5/6 હતા એને ઊંધું કરી નાખો તો 6/5, બરાબર. અહીંયા 10/x હતા તો x/10. જો બે બાજુ પદ ઉલટાવી શકાય, કોઈ એક બાજુ એમને ના ઉલટાવી શકાય, બરાબર. હવે x ની આરે વધારાના 10 છે એને સામે મોકલી દો, તો x બરાબર 6/5. આ 10 છેદમાં હતા, સામે ગયા તો અંશમાં. તો અહીંયા 5 2 10, હવે વધ્યા 6 અને 2, એટલે 6 2 12. તો અહીંયા તમારે ખાનામાં આવશે 12, બરાબર. તો આ રીતે ખાસ ગણતરી તમે હોમવર્કમાં બાકીનું કરજો. દાખલા નંબર 6 એ 81, ટૂંકમાં ગુણોત્તર મેળવવાનું છે 81 અને 108 નો. હવે 81 તમને ખબર જ છે, જો 108 ઉડાડવાના છે અને 81 હારે ગણતરી કરવાની છે.